એટલે સાચું સુખ પોતાની અંદર જ છે. પોતાની અંદર એ સુખ એક વખત ટચ થઈ જાય, અનુભવમાં આવે, પછી ક્યારેય જાય એવું નથી. શું આત્મામાં છે. પોતાનું સ્વરૂપ ખરેખર આત્મા સ્વરૂપ છે. પોતે આત્મા સ્વરૂપે છે, છતાં દેહ સ્વરૂપે પોતાને માને છે, નામ સ્વરૂપે માને છે. દેહાધ્યાસ કહ્યું તો જ્યાં સુધી દેહાધ્યાસ છે ત્યાં સુધી આ બધું સુખ દુઃખ બધું ભૌતિકનું મિક્સચર રહ્યા કરે, વિનાશી સુખ. જ્યારે આત્માનું સુખ, આત્મા પોતે જ એ વસ્તુ જ એવી છે કે જે શાશ્વત છે. શાશ્વત વસ્તુમાંથી જે સુખ મળે એ સુખ પણ શાશ્વત છે. એટલે શાશ્વત સુખ ક્યાંથી મળે? તો શાશ્વત એલિમેન્ટ જે આપણો આત્મા છે. અને આત્મા તત્વ એક એટલું જ છે કે જેનો ગુણ સુખ જ આપવાનો છે. સ્વભાવથી જ સુખ છે. આનંદ પરમાનંદ સ્વરૂપ છે, જેનો સ્વભાવ જ સુખ છે, સુખીઓ છે, પરમાનંદ છે. એ ગમે ત્યારે ગમે તે કાળે ગમે તે સંજોગમાં એનામાંથી સુખ જ મળ્યા કરે. જેમાં બરફ છે, બરફનો સ્વભાવ તમે ઠંડક જ આપવાનો છે. પછી ગમે ત્યારે ગમે તે અડધી રાતે કે બપોરે ભળ તડકે ગમે ત્યાં તમે એને અડો તો એ ઠંડક જ આપે, કે એનો સ્વભાવ છે. એટલે ગમે એટલો તમે દેવતા અડાડવા જાઓ ને દજાડવા જાઓ તો કે બરફ દાજે, ગરમ થઈ જાય. એવું આ આત્માનો સ્વભાવ છે. સુખ જ ગમે તે થાય તો એનું સુખ જરાય આગું પાછું ના થાય, કાયમ સુખ હોય એનું. એને એટલા માટે એને ઇટરનલ એલિમેન્ટ, શાશ્વત સુખ કહ્યું. એ સુખ, સાચું સુખ ક્યારે મળે? કે આત્માને ઓળખો ત્યારે. આત્મા એટલે હું, પોતાનું ટ્રુ સેલ્ફ, હું કોણ છું એનું ઓળખાણ થાય ત્યારે. એ આપણું સ્વરૂપ. ભ્રાંતિમાં આપણે તો બધું નર્યું દુઃખ, દુઃખ ને દુઃખ જ. ભ્રાંતિ જાય ત્યારે આ ખરા સ્વરૂપનું ઓળખાણ થાય. આનંદ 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 રહ્યા કરે. જેને જેને આ જ્ઞાન મળ્યું છે દાદાનું અક્રમિક જ્ઞાન, જ્યાં દેહને આત્મા જુદો છે એવું ભાન થયું છે, આ બધાનો અનુભવ છે. શું એને આ બે જુદું જ રહ્યા કરે છે. બહાર ગમે તે હોય, અંદર આનંદ આનંદ. પોતાનો એકનો એક દીકરો મરી ગયો હોય તો બહાર આંખમાંથી આંસુ નીકળે, પણ અંદર તો આનંદ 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 જ હોય. એવા કેટલાયના અનુભવ મેં સાંભળ્યા છે. એક બાજુ દીકરો મર્યો હોય, જુવાન જોયો, બહાર અંદરથી આંખમાંથી આંસુ આવતું હોય, તે કે એના પ્રત્યે થોડો ઘણો મોહ છે તે નીકળી રહ્યો છે, પણ અંદર આનંદ છે, બહુ આનંદ છે, બહાર આનંદ છે. એ આનંદ શા આધારે હોઈ શકે? બહારની તો કોઈ વસ્તુ એવી નથી કે જે દીકરો મરી ગયો ત્યારે એને આનંદ આપે. કે કઈ વસ્તુનો આધાર છે? તો કે ખરો આધાર આત્માનો છે, જે એના અનુભવમાં આવ્યો છે. એ ઘણાના અનુભવ. મારો પોતાનો જેમ ફાધર ઓફ થઈ ગયા ત્યારે જોકે મને તો બહારે કશું નહોતું થયું ને અંદર પણ, અંદર તો જબરજસ્ત આનંદ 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 પરમાનંદ. એ અંદરનો આત્માનો આનંદ છે, એ સાચો આનંદ છે. અને એની શોધ કરવાની છે. બહારના સુખની ગમે એટલી શોધ કરશું, ગમે એની પાછળ પડશું, તો એ આંધળી દોડ છે. શું ગમે એટલું દોડ દોડ કરશું પણ જ્યાં બસ એમાં છે જ નહીં તો ક્યાંથી મળવાનું છે?